તો તમને વિડીયોના ટાઇટલ અને થંબનેલ ઉપરથી ખબર પડી જ ગઈ હશે કે આજનો આપણો ટોપિક છે કે જૂના કમ્પ્યુટર કે લેપટોપની સ્પીડ કેવી રીતે વધારવી. હું તમને બે રીત કહીશ, એક રૂપિયા ખર્ચા વગર ને બીજું રૂપિયા ખર્ચીને. તો વધારાનો ટાઈમ વેસ્ટ કર્યા વગર લેટ્સ રોલ ધ ઇન્ટ્રો. તો જે ફ્રીવાળી ટ્રીક છે ને એમાં તમારે કમ્પ્યુટરના અમુક સેટિંગ ચેન્જ કરવા પડશે. એનાથી તમારે બેઝિક સ્પીડ ઇન્ક્રીઝ થઈ જશે. તો સૌથી પહેલાં તમારે સી ડ્રાઈવને ખાલી રાખવાની છે. ખાલી એટલે હું એમ નથી કહેતો કે બધું અંદરથી ડિલીટ કરી નાખો. તમારી જે નકામી વસ્તુ હોય, જે કમ્પ્યુટરના કામની વસ્તુ ન હોય ને એ બધીમાંથી કાઢી નાખો. એટલે ડેસ્કટોપ ઉપર નખરા પિક્ચર પડ્યા હોય, ફોટોઝ ને એ બધું હોય, એ બધું તમે ડેસ્કટોપ ઉપર રાખ્યું હોય તો એ બધું સી ડ્રાઈવમાં જ આવે. ડાઉનલોડ્સમાં હોય એ સી ડ્રાઈવમાં જાય. એટલે તમારે એને સીની બદલે બીજી એકાદી ડ્રાઈવમાં મૂકી દેવાનું. પછી બીજું સેટિંગ ટાસ્ક મેનેજરથી થશે. તમારું ટાસ્ક મેનેજર ઓપન કરો, કંટ્રોલ શિફ્ટ અને એસ્કેપ દબાવશો એટલે ટાસ્ક મેનેજર ઓપન થઈ જશે. એની અંદર સ્ટાર્ટઅપ કરીને છે. હવે એમાં જોઈ લેવાનું કે જે કમ્પ્યુટરના કામની વસ્તુ ન હોય ને બધી ડિસેબલ કરી નાખવાની. હવે જો એમાં એન્ટીવાયરસ હોય તો એ ડિસેબલ નહીં કરવાનો. પછી ઓડિયોના ડ્રાઈવર હોય, ઓડિયો રિલેટેડ કઈ વસ્તુ હોય એ ડિસેબલ નહીં કરવાની. પણ જો ગેમ છે, એની ડેસ્ક, ટીમ્સ, ઝૂમ આવું બધું હોય એ ઓટો સ્ટાર્ટઅપ હોય. સ્ટાર્ટઅપ એટલે શું હોય કે તમે કમ્પ્યુટર ચાલુ કરો ને એટલે ડાયરેક્ટ ઓટોમેટિક બધું ચાલુ થવા માંડે. એના લીધે તમારા કમ્પ્યુટરના પરફોર્મન્સ ઘણું ઓછું થઈ જાય. એટલે એ ડિસેબલ કરી નાખશો એટલે તમારે જ્યારે યુઝ હશે ત્યારે જ નહીં ચાલુ થશે. હવે શું કરવાનું છે? ટેમ્પરરી ફાઇલ બધી ઉડાડી નાખવાની છે. વિન્ડોઝ R દબાવો, જો રન ખુલી ગયો. હવે રનમાં શું લખવાનું? ટેમ્પ લખવાનું. જો આટલી બધી ફાઇલનું લિસ્ટ દેખાય છે, આ બધી ફાઇલ નકામી છે. સિલેક્ટ ઓલ કરવાનું કંટ્રોલ એથી અને શિફ્ટ ડિલીટ આપી દેવાનું. એટલે તમારા કમ્પ્યુટરમાંથી આ ડિલીટ થઈ જશે. આનાથી તમારી સિસ્ટમને કોઈ જ નુકસાન નહીં પહોંચે. બધી ટેમ્પરરી ફાઇલ છે જે ખોટી મેમરી રોકે છે. હવે આવું સેમ બીજી વાર કરવાનું, પણ ફેર એટલો કે તમારે %ટેમ્પ% લખી નાખવાનું. પછી જે ફાઇલ્સનું લિસ્ટ આવે એને ડિલીટ કરી નાખવાનું. અને જે ફાઇલ ડિલીટ ન થાય એમાં સ્કીપ આપી દેવાનું, કોઈ વાંધો નહીં. હવે બીજી મેથડ, રૂપિયા ખર્ચીને શું વસ્તુ કરીએ કાંઈક જૂના કમ્પ્યુટરમાં. તો સૌથી પહેલાં તમારે એ ધ્યાન રાખવાનું, જો તમારું લેપટોપ 3-4 વર્ષથી પણ વધારે જૂનું હોય ને તો એમાં લેટેસ્ટ ઓપરેટિંગ સિસ્ટમ નહીં વાપરવાની. એટલે અત્યારે જો વિન્ડોઝ 11 ચાલે છે તો એ નહીં વાપરવાનું. બને ત્યાં સુધી વિન્ડોઝ 8 અને વિન્ડોઝ 10 વાપરવાનું. હવે જો એનાથી પણ વધારે જૂનું છે, માની લો કે 10 વર્ષ જેવું થઈ ગયું, તો વિન્ડોઝ 7 અને વિન્ડોઝ XP બેસ્ટ રહેશે એના માટે. જો તમારે નોર્મલ કામ કરવું હશે તો તમારે જૂના વિન્ડોઝ વાપરવામાં કોઈ જ વાંધો નહીં આવે. હવે પહેલું સ્ટેપ આખું પૂરું કરી નાખ્યું, તમે કદાચ ફોર્મેટે મારી દીધું તોય તમારે જો એટલી સ્પીડ નથી આવતી તો તમે બીજી બે વસ્તુ કરી શકો છો. SSD નખાવી શકો છો અને RAM ઇન્ક્રીઝ કરાવી શકો છો. જો તમારું બેઝિક વર્ક જ હોય ને, ફોર એક્ઝામ્પલ તમે એમાં બિલ બનાવતા હોય, પિક્ચર જોતા હોય, ઇન્ટરનેટ વાપરતા હોય, MS ઓફિસ વાપરતા હોય, અથવા તો ઘરનું નાનું બાળક કોઈ વાપરતું હોય તો તમે SSD નખાવશો એટલે સ્પીડ વધી જશે. અને તમારે SSD વિશે વધારે જાણવું હોય તો મેં એક રીલ બનાવીને મૂકેલી છે, તમે અહીંયાથી જોઈ શકો છો. પણ ટૂંકમાં પરફોર્મન્સમાં ફેર પડશે. હવે વાત રહી તો RAM કોને નખાવાની જરૂર છે? જેને હેવી ટાસ્ક હોય, ગેમ રમતા હોય, પ્રોગ્રામિંગ કરતા હોય, ફોટો એડિટિંગ કરતા હોય, વિડીયો એડિટિંગ કરતા હોય, એ બધાને RAM મોટી કરાવવી પડશે. અને જો તમને કમ્પ્યુટર વિશે આટલી બધી માહિતી નથી તો તમે કોઈ પણ કમ્પ્યુટરવાળાની દુકાને જઈને કહેશો એટલે એ તમને જોઈ દેશે કે તમારા લેપટોપમાં SSD નાખવાની જગ્યા છે કે નથી, RAM મોટી થશે કે નહીં થઈ શકે. ટૂંકમાં SSD નાખો એટલે તમારે 2,500 થી 3,500 રૂપિયાની આજુબાજુ ખર્ચો થાય. અને RAM નાખો તો તમારે 1,200 થી 1,500 રૂપિયાની આજુબાજુમાં 4 GB RAM લગભગ પડે છે. અને જો તમારું લેપટોપ i3 8 જનરેશનથી પણ નાનું હોય ને તો RAM ઇન્ક્રીઝ કરવાનો કોઈ બહુ મતલબ નથી, કારણ કે તમને એટલું પરફોર્મન્સ નહીં આપી શકે. તમે ખાલી SSD નાખશો એટલે તમારા બેઝિક કામ થઈ જશે. અને જો તમારા કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં કહેજો, હું બધાને રિપ્લાય આપવાની ટ્રાય કરીશ. આવા જ વિડીયો ગુજરાતીમાં જોવા મને ફોલો કરવાનું ન ભૂલતા. થેન્ક્સ ફોર વોચિંગ.